જેની ગતિ અને મતિ અર્જુન જેવી છે તેમનો રથ આજે પણ શ્રી કૃષ્ણ જ ચલાવે છે. ભગવાન ક્યારે આપણને સજા નથી આપતા, બસ આપણા કરેલા કર્મ જ આપણને સજા આપે છે. ભગવાનને પણ કર્મનું ફળ ભોગવવું પડ્યું હતું, માટે કર્મ હંમેશા સમજી વિચારીને કરો. રામથી મોટું કોઈ નથી, ભગવદ્ ગીતાથી મોટું કોઈ પુસ્તક નથી, અને માતા પિતાથી મોટો કોઈ ભગવાન નથી. ભગવાન ત્યાં સુધી તમારું ધાર્યું નહીં થવા દે જ્યાં સુધી તમે નહીં માનો કે આ જીવનમાં બધું જ ભગવાનનું ધાર્યું થાય છે. સત્ય જાણતા હોવા છતાં જો તમે સત્યનો સાથ નથી આપતા તો તમે બહુ મોટા પાપના ભાગીદાર બનો છો. સારા કર્મનો સરવાળો તો થાય જ છે, પણ જ્યારે કોઈના અંતરથી આશીર્વાદ મળી જાય ત્યારે એનો ગુણાકાર પણ થાય છે. ભગવદ્ ગીતામાં લખેલું છે કે જો તમને કોઈ વ્યક્તિમાં સારા ગુણો દેખાય છે તો સારો એ નથી પણ તમે છો, કેમ કે તે વ્યક્તિમાં સારા ગુણો શોધવાની નજર તમારી પાસે છે. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણે એક સુંદર વાત કરી છે, જો તમે ધર્મ કરશો તો તમારે ઈશ્વર પાસે માંગવું જ પડશે, પણ જો તમે કર્મ કરશો તો ઈશ્વરે તમને આપવું જ પડશે.